हेलो कुकिंग क्रेजी चेनल में तमारू स्वागत है। आज बनावीशुं बासुंदी और आ रेसिपी में आपणे क्यांय पण कस्टर्ड पाउडर के मिल्क पाउडर उपयोग नहीं करवाना, एकदम ट्रेडिशनल और ऑथेंटिक रीते बनावाना छीए। तो रेसिपी शुरू करिए और रेसिपी पसंद आवे तो विडियो ने लाइक और चेनल ने सब्सक्राइब करवानुं ना भूलता। तो बासुंदी बनाववा माटे मैं ही 2 लीटर फूल फेट दूध लीधुं छे। અહીં ફૂલ ફેટ દૂધ છે એ સારું રિઝલ્ટ આપે છે। તો આપણે આ દૂધને ગરમ કરવા રાખવાનું છે। તો ગેસની ફ્લેમ ચાલુ કરી અને સ્ટાર્ટિંગમાં હાઈ ફ્લેમ રાખીશું અને હાઈ ફ્લેમ પર આપણે ચમચાની મદદથી ફેરવતા જઈ અને એક વખત સારી રીતે ગરમ કરી લેશું। અને ગરમ થાય ત્યારે જ એમાં આપણે થોડા કેસરના તાતણા અને 1 ટીસ્પૂન જેટલા એલચીનો પાવડર નાખી દઈશું અને એને હવે આપણે એક ઉભરો આવે ત્યાં સુધી ઉકાળી લેવાનું છે। અત્યારે ગેસની ફ્લેમ હાઈ રાખો ત્યારે ચમચો સતત ફેરવવાનો અને એક વખત ઉભરો આવી જાય એટલે ગેસની ફ્લેમ છે આપણે મીડિયમ કરી દઈશું। તો તમે જોઈ શકો છો એક ઉભરો આવી ગયો છે। હવે ગેસની ફ્લેમ છે મીડિયમ કરી દેવાની અને આ દૂધને આપણે ત્રીજો ભાગ થાય ત્યાં સુધી ઉકાળવાનું છે। તો તમે જોઈ શકો છો દૂધ છે રિડ્યુસ થવા લાગ્યું છે। બાસુંદીની આ જ સાચી રીત છે। દૂધને તમારે સતત ઉકાળતા રહેવાનું અને ઓછું કરતું જવાનું એટલે દૂધનો જે માવા જેવો સ્વાદ છે આવવા લાગે છે। ઘણી વખત ઘણા લોકો ફટાફટ બાસુંદી બનાવવા માટે કન્ડેન્સ મિલ્ક અને સાથે સાથે મિલ્ક પાવડર અથવા તો એની સાથે કસ્ટર્ડ પાવડર પણ ઉમેરતા હોય છે, પણ એ બિલકુલ ખોટી રીત છે। તમારે ઓરિજિનલ બાસુંદી છે એ બનાવવી હોય તો એની એક જ રીત છે, એ છે દૂધને સતત આવી રીતે ચલાવતા જેને રિડ્યુસ કરવાનું। તમે જો દૂધ રિડ્યુસ થઈ ગયું છે પણ ચમચામાં છે તમે જુઓ તો ચોંટતું નથી, તો હજી આ બાસુંદી તૈયાર નથી થઈ। આપણો જે બાસુંદી છે એનો ટેક્સચર છે એ ચમચામાં ચોંટી જાય ત્યાં સુધી આપણે ઉકાળવાનું છે। અને કેસર છે એને આપણે સ્ટાર્ટિંગમાં જ નાખ્યું હતું એટલે તમે જુઓ કેસરનો કલર છે દૂધમાં ખૂબ જ સરસ આવી ગયો છે। તો આવી રીતે ચમચો છે આવી રીતે રાખીને તમે જો મીડિયમ ગેસની ફ્લેમ પર દૂધ ઉકાળો તો તમારું દૂધ ઉભરાશે પણ નહીં અને સારી રીતે ઘાટું પણ થઈ જશે। તો દૂધ ઘણું ખરું ઘાટું થઈ ગયું છે। હવે આપણે ખાંડ ઉમેરીશું। તો 2 લીટર દૂધની સામે આપણે અડધો કપ જેટલું ખાંડ ઉમેરવાની છે, જેનાથી એ એકદમ માઇલ્ડ સ્વીટ બનશે, એકદમ ગળ્યું નહીં બને। આપણે બજારમાંથી બાસુંદી લઈએ ત્યારે ઘણી વખત આપણે એકદમ સ્વીટ અથવા તો એકદમ ગળી લાગતી હોય છે। આ બાસુંદી છે એકદમ માઇલ્ડ સ્વીટનેસ આપે છે। તો ખાંડ સારી રીતે મિક્સ થઈ ગઈ છે। હવે આપણે નાખીશું ડ્રાયફ્રૂટ। તો સૌથી પહેલાં બદામની કતરણ, જો તમે ઈચ્છો તો આને રોસ્ટ કરી શકો છો। મેં એક પેનમાં એમનેમ જ રોસ્ટ કરીને એડ કરી છે જેનાથી ક્રન્ચી લાગશે થોડી। ત્યારબાદ કાજુને પણ મેં ડ્રાય રોસ્ટ કરી લીધા હતા અને છેલ્લે પિસ્તા। આ બધા વસ્તુ છે થોડી રાખવાની છેલ્લે ગાર્નિશિંગ માટે અને સારી રીતે મિક્સ કરી દઈશું। બસ હવે એક ઉભરો આવે એટલે આપણે ગેસ બંધ કરી દઈશું। આપણી આ બાસુંદી છે એને આપણે એકદમ ઓરિજિનલ રીતે તૈયાર કરી છે એટલે એકદમ સારો દૂધનો, કેસરનો અને એલચીનો ફ્લેવર આવશે। ખાંડ પણ સપ્રમાણ નાખી છે તેથી ખૂબ ગળી પણ નહીં લાગે। તો ઉભરો આવી ગયો છે, ગેસ બંધ કરી દઈશું અને રૂમ ટેમ્પરેચર પર ઠંડી થાય એટલે 1 કલાક માટે ફ્રીજમાં રાખી દેવાની। ગરમા ગરમ બાસુંદી ફ્રીજમાં ન રાખવી, અડધી કલાક છે બહાર રાખી અને ત્યારબાદ જ ફ્રીજમાં રાખવી। તો તમે જો આંગળીની મદદથી ચેક કરીએ તો ચમચામાં સારી રીતે ચોંટી જાય છે। તો આપણી પરફેક્ટ બાસુંદી તૈયાર છે। આ બાસુંદી છે એને હંમેશા ફ્રીજમાં ઠંડી કર્યા બાદ જ સર્વ કરી। તો આશા રાખું કે એકદમ ઓથેન્ટિક રીતે તૈયાર કરવામાં આવેલી આ બાસુંદીની રેસીપી તમને જરૂરથી પસંદ આવી હશે। છેલ્લે પિસ્તા, કાજુ, બદામથી ગાર્નિશ કરી લઈએ। મળીએ નવી રેસીપી સાથે, ત્યાં સુધી બાય।